વેલકમ ટુ કુક એશા ચેનલ. તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી મસાલા ઢોસા. ઢોસાની ક્રિસ્પીનેસ માટે શું જરૂરી છે એ પણ જાણીશું. વાટકીનું માપ સેમ રહેવું જોઈએ. 1 વાટકી આપણે અડદની દાળ લીધેલી છે. 2 વાટકી એની સામે ચોખા લેવાના છે, બાફિયા ચોખા. તમે જોઈ શકો છો આ ચોખા કેવા છે. અને તેની સાથે પછી મેં 1 ચમચી મેથી દાણા લીધેલા છે. આ બધી વસ્તુ આપણે 5 કલાક માટે પલાળી લઈશું. ઢોસાનો મસાલો બનાવવા માટે જોઈશે લાલ મરચું પાવડર, આદુ, ટમેટાં, બાફેલા વટાણા, ડુંગળી, આ અડદ છે અને ચણાની દાળ છે 1 ચમચી લીધેલી છે, મીઠું, હળદર, લીમડાના પાન, મરચું, રાઈ અને સાંભાર મસાલો. અને સાથે સાથે બટેકા બાફેલા લીધેલા છે, જે મેં આશરે 2 લીધેલા છે. અને વઘાર માટે તેલ. આશરે 5 થી 6 કલાક પલાળ્યા બાદ આ બધી વસ્તુને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે ક્રશ કરીશું. મેથીના દાણાનું પ્રમાણ થોડું ઓછું રાખશું. 1 ટેબલસ્પૂન આપણે પલાળ્યા હતા. ઢોસાના ખીરામાં એક પણ જાતની કણી ન રહેવી જોઈએ, એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ ખીરું રેડી થઈ ગયું છે. હવે આને 7 થી 8 કલાક માટે પલાળી દેવાનું છે. તો સ્ટફિંગ બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું અને પેન મૂકીશું. ત્યારબાદ પેન એકદમ ગરમ થઈ જાય એટલે તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ આપણે નાખીશું રાઈ. અડધી ટીસ્પૂન જેવી રાઈ નાખી છે. ત્યારબાદ આપણે નાખીશું લીમડો. લીમડાનો ફ્લેવર એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે જે ઉડદની અને સાથે ચણાની દાળ જે લીધી હતી મિક્સમાં 1 ચમચી એને રાખીશું અને એકદમ સાંતળી લઈશું. સતળાઈ ગઈ છે તો હવે તેમાં નાખીશું અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર. ત્યારબાદ આપણે નાખીશું ડુંગળી. 1 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે આપણે. ડુંગળીને પણ સોતે કરી દઈશું. ત્યારબાદ આપણે નાખીશું ટમેટાં બારીક ચોપ કરેલા અને મરચાં. તીખા મરચાંનો ઉપયોગ કરવાનો છે. એ પણ 1 કે 2 મરચાંનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ આપણે લઈશું છીણેલું આદું, કે જેનાથી ફ્લેવર્સ એકદમ એન્હાન્સ થઈને આવે છે અને ઇમ્યુનિટી માટે પણ એકદમ સારું છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપ જોઈ શકો છો કે પરફેક્ટલી મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ આપણે નાખીશું મરચું પાવડર, જે આશરે 1 ટેબલસ્પૂન જેટલો લીધેલો છે. તેને પણ સરખી રીતે હલાવી લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આ બધી વસ્તુને એકસાથે મિક્સ કરીશું અને સાંભાર મસાલાનો ઉપયોગ કરીશું ઢોસા માટે. એ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. હવે બાફેલા વટાણા લીધેલા છે તેને પણ
મેથી દાણાના કારણે ઢોસાની ક્રિસ્પીનેસમાં વધારો થાય છે, એટલે એ આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. તો હવે ઢોસો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. ઢોસો એકદમ ક્રિસ્પી બન્યો છે. એકદમ સરસ રીતે ઢોસો રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે સર્વિંગ ડીશમાં મૂકીશું. તેને આપણે સાંભાર અને નારિયેળની ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે મસાલા ઢોસા. થેન્ક્સ ફોર વોચિંગ. મારી રેસિપીને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સમયસર નોટિફિકેશન મળતી રહે તેના માટે બેલ આઇકન દબાવી દેશો, જે સબસ્ક્રાઈબ બટનની બાજુમાં છે. થેન્ક યુ.